ધનુષ તમે શું વાંચો છો? ધનુષ પેપર તો વાંચો. ધનુષ પેપરમાં શું લખ્યું છે? કઈ ગાડી છે? ધનુષ કઈ ગાડી છે પેપરમાં? હે કોની ગાડી છે? કેમ ચલાવવાની? કેમ ચલાવતો ગાડી કેમ ચલાવવાની? પૂરી ગાડી કેમ ચલાવવાની? પછી ક્યાં છે ગાડી? બતાવતો મને. ક્યાં છે બતાવતો. ક્યારે આવશે હવે? હે ક્યાં છે? ધનુષ ગાડી બતાવતો. ધનુષ એ શું કરજો તું? હા ગાડી બતાવતો. ગાડી બતાવતો. ધનુષ જો તો આ પેપરમાં છે. આ પેપરમાં છે. ક્યાં છે બતાવતો. વાંચતો એમાં શું લખ્યું છે? વાંચતો. ધનુષ અહીંયા ગાડી છે. જો અહીંયા ક્યાં છે ગાડી? કોની ગાડી છે? હે કેમ ચલાવવાની? બોલી તું પેપર વાંચ છે. ભાઈને હક કરી જા. ભાઈને હક કરી જા.